फरी एक वार खुली गई छे सूरत महानगरपालिकानी पोल। सूरतना टेक्सटाइल मार्केट नजीक आवेला रिंग रोड पर फरीथी गाबड़ा पड़े गया। प्रजाना करोड़ों रुपया पानी में गया। ज्यां थोड़ा दिवस पहला ज अने थोड़ा महीनाओं पहला ज आ रिंग रोड पर करोड़ों रुपयाना खर्चे समारकाम करवामां आव्युं हतुं। रिपेरिंग माटे एक महीना सुधी रस्तो पण बंद राखवामां आव्यो अने आम छतां फरीथी आ रस्ता पर पड़ी गया छे खाड़ा। त्यारे तंत्रनी कामगीरी पर उठी रह्या छे सवाल। रस्ता पर सड़िया देखावा लाग्या छे अने एवुं प्रतीत थई रह्युं छे के रस्ताना काममां मोटो भ्રષ્ટાચાર થયો છે। सूरत शहर महानगरपालिका एक पची एक बेदरकारी सामे आवी रही छे। रिंग रोड नो जे ब्रिज छे ते सुरतीओ लोको माटे जीवादोरी गणाय छे। लाखों वाहनों छे दररोज आ ब्रिज उपरथी पसार थता होय छे अने सूरत महानगरपालिका द्वारा एक वर्ष पहला आ ब्रिज छे ते बंद करी अने रिपेरिंग काम जे छे ते शुरू करवामां आव्युं हतुं। अंदाजित 3 महीना सुधी आ जे ब्रिज नुं जे काम छे ते शुरू थयुं हतुं अने पण जोई शकाय छे के महानगरपालिका द्वारा जे कॉन्ट्राक्ट आपवामां आव्यो हतो તે કોન્ટ્રાક્ટ જે જોઈ શકાય છે કે રિપેરિંગ કામ કેટલી સારી રીતે થયું હશે, કારણ કે જે જોઈ શકાય છે કે આ જે સરિયા છે તે નીકળી ગયા છે, ખાડા મસ્ત મોટા પડી ગયા છે। ત્યારે હવે કોન્ટ્રાક્ટર સામે મહાનગરપાલિકા દ્વારા કઈ રીતે કાર્યવાહી છે તે હાથ ધરવામાં આવશે તે એક મોટો સવાલ છે। સુરતના તમામ મોટાભાગના જે બ્રિજો છે તેની હાલત કંઈક આ રીતની છે તે જોવા મળી રહી છે। લોકોએ છે તે પરેશાન થવું પડતું હોય છે, કારણ કે ચોમાસાની અંદર આ રીતની સ્થિતિ છે તે જોવા મળતી હોય છે। ત્યારે જોવાનું રહ્યું કે અહીંયા લોકો છે તે લોકો પસાર થતા હોય છે ત્યારે અહીંયા કઈ રીતની સ્થિતિનો જે સામનો છે લોકોએ કરવો પડતો હોય છે। મોટી સંખ્યાના વાહનો છે જોઈ શકાય છે અહીંથી પસાર થતા હોય છે। જે રીતે લોકો છે તેને છે તેમની સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું, કારણ કે જે રીતે કરોડોના ખર્ચે આ રીતના જે છે રિપેરિંગ કામ કરવામાં આવ્યું હતું અને 3 મહિના સુધી છે આ બ્રિજ છે તે બંધ રાખવામાં આવ્યો હતો, છતાં પણ જે કામ જે છે તે શૂન્ય થયું હોય તે રીતના દ્રશ્યો છે સામે આવી રહ્યા છે। કેમેરામેન સંજય ચંદન સાથે બલદેવ સુથાર, TV9 સુરત।